હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ લારી ઉપર મળે તેવી જ ટેસ્ટી અને છૂટી વઘારેલી મસાલા મેગીની રેસીપી। તો જો તમારી મેગી એકબીજા સાથે ચીપકી જતી હોય અને છૂટી ના બનતી હોય તો તમે એકવાર આ રીતે બનાવશો તો તમારી બધી જ મેગી એકદમ છૂટી અને એકદમ લારી ઉપર મળે તેવી જ બનશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન તમારામાં આવશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે સૌથી પહેલાં તો આપણે કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 2 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને સાથે તેમાં એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું। તો અહીંયા મેં મરચાં તીખા લીધા છે, તમે મોળા મરચાં ઉમેરવા માંગતા હોય તો મોળા પણ ઉમેરી શકો છો। બંને વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીને આપણે લગભગ 2 મિનિટ જેવું સાતળી લઈશું। તો અહીંયા આપણે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, હલકી ગુલાબી કલર જેવી થાય અને તેની હલકી કચાશ દૂર થાય ત્યાં સુધી જ આપણે ડુંગળીને સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ડુંગળીમાં હલકું ગુલાબી કલર આવી ગયો છે। તો આનાથી વધારે આપણે ડુંગળીને નહીં સાતળીએ। તો હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટાં ઉમેરી દઈશું અને ટામેટાને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાને પણ આપણે 1 થી 2 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું। તો લગભગ 1 થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે તેમાં 1 કપ ફ્રેશ લીલા બાફેલા વટાણા ઉમેરી દઈશું। તો અહીંયા તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ પણ કરી શકો છો। વટાણાને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને પણ 1 થી 2 મિનિટ જેવું ટામેટા, કાંદા અને મરચાંની સાથે સાતળી લઈશું એટલે તેનો ટેસ્ટ બહુ સારો એવો આવશે। હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું। તો મીઠું અહીંયા આપણે ધ્યાનથી એડ કરવાનું, વટાણા બાફતી વખતે પણ નાખેલું અને મેગી મસાલામાં જે મસાલો આવતો હોય છે તેમાં પણ મીઠું હોય છે। તો બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને લગભગ 1 મિનિટ જેવું આપણે બધી વસ્તુને સાતળી લઈશું। હવે તેને ઢાંકીને 2 મિનિટ માટે કૂક કરી લઈશું એટલે આપણા બધા જ ટામેટા હલકા સોફ્ટ થઈ જશે। તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ટામેટા હલકા સોફ્ટ થઈ ગયા છે। તો અહીંયા આપણે શાકભાજીને વધારે પડતા ઓવરકુક નથી કરવાના, આ રીતે ક્રન્ચી જ રાખીશું એટલે તેનો ટેસ્ટ બહુ સારો એવો આવશે। હવે તેમાં અમુક મસાલા ઉમેરી દઈશું। અડધી ટીસ્પૂન જેટલું ધાણા પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું। બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને પણ 1 મિનિટ જેવું સાતળી લઈશું। તો અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। તો અહીંયા હું 12 વાળા 2 મેગી પેકેટ્સનો ઉપયોગ કરવાની છું એટલે તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું। તો તમે જેટલી મેગી લો એટલા જ પ્રમાણમાં સામે તમારે પાણી નાખવાનું છે, તો જ તમારી પરફેક્ટ એવી છૂટી મેગી બનીને તૈયાર થશે। એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેને ઢાંકીને 1 મિનિટ જેવું રાખીશું અને તેમાં એક બોઇલ આવવા દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા પાણીમાં આ રીતનો એક બોઇલ આવી ગયો છે। તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં મેગી નૂડલ્સ ઉમેરીશું અને હવે તેને એકદમ હળવા હાથેથી પાણી સાથે મિક્સ કરી લઈશું અને હવે તેને ઢાંકીને 1 મિનિટ માટે રાખીશું એટલે આપણી મેગી હલકી સોફ્ટ થઈ જશે। તો હવે 1 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ચમચાથી તેને એકદમ હળવા હાથેથી બધી જ મેગીને છૂટી કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ મેગીને આ રીતે છૂટી કરી લીધી છે। તો આપણે આ રીતે મેગીને છૂટી કરીને પાણી અને વેજીટેબલ્સ સાથે
મિક્સ કરી લઈશું એટલે બધી તરફથી આપણી મેગી એકદમ સરસ એવી કૂક થશે અને બિલકુલ પણ એકબીજા સાથે ચીપકશે નહીં. હવે તેને ઢાંકીને 2 મિનિટ જેવું કૂક કરી લઈશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે તેમાં ટેસ્ટ મેકર એટલે કે મેગી પેકેટ્સના અંદર જે મસાલો આવતો હોય છે તે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે મેગી પેકેટ્સના 2 પેકેટ્સ યુઝ કરેલા એટલે ટેસ્ટ મેકર પણ આપણે 2 પેકેટ્સ યુઝ કરીશું. હવે આપણી મેગીને વધારે સ્પાઇસી બનાવવા માટે તેમાં અડધી ટીસ્પૂન જેટલી રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો રેડ ચીલી ફ્લેક્સ ઉમેરવાથી આપણી મેગી એકદમ ટેસ્ટી અને સ્પાઇસી બનશે. તો હવે બધા જ મસાલાને આપણે મેગી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે તેને ઢાંકીને ફક્ત 1 મિનિટ જેવું કૂક કરી લઈશું. તો 1 મિનિટ જેવું થઈ જાય પછી તમે જોઈ શકો છો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને છૂટી છૂટી વઘારેલી મસાલા મેગી બનીને એકદમ તૈયાર છે. તો અહીંયા આપણે ફક્ત પાણીનું મેઝરમેન્ટ જ તમારે પરફેક્ટ લેવાનું છે. જો તમે ઓછું પાણી લેશો તો તમારી મેગી નૂડલ્સ એકબીજા સાથે ચીપકવા લાગશે અને જો વધારે પડતું પાણી લેશો તો તમારી મેગી ફિક્કી પડી જશે. તો તમારે આ જ રીતે જેટલા મેગી પેકેટ્સ લો સામે એટલું જ તમારે પાણી લેવાનું છે. તો તમારી મેગી આ રીતે એકદમ છૂટી અને પરફેક્ટ બનશે. ખાસ કરીને બાળકોને મેગી નૂડલ્સ બહુ જ પસંદ હોય છે, પણ તમે એકલી મેગી કરતાં આ રીતે વઘારેલી મસાલા મેગી નૂડલ્સ બનાવશો તો વધારે ટેસ્ટી પણ લાગશે અને હેલ્ધી પણ બનશે. તો તમે જોઈ શકો છો આપણી બધી જ મેગી એકદમ છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. આ રીતે તમે મેગી નૂડલ્સ બનાવશો તો બહુ ટેસ્ટી એવી લાગશે અને બાળકોને પણ બહુ જ પસંદ આવશે. તો હવે આ ગરમા ગરમ વઘારેલી મસાલા મેગીને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે વઘારેલી મસાલા મેગી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.